દાદાનો માંડવો પેલું નોરતું 9 તારીખ એટલે આપણે બધા ભેગા ભાગશાળી છે કે પેલા નોરતામાં ભેગા થઈ ગયા બધા ભાગમાં હોય ને ઘણી મળે નકર ગોતો તોય ન જડે હા દિલ્હી દર્શન કરવા જવા છે ચોટીલા દર્શન કરવા જવા છે સાંભળજો ઘડે મજા આવશે બંગાળમાં દર્શન કરવા જવા છે કલકત્તા ના કઈ એમ નામ ન જવાય આવલા બધા લક્ઝરીઓ આખા છે કોઈ એમ નામ ન લઈ જાય બોલ ભાડું તો લજ તે હા ઘરની ન હોય એટલે ઘરની હોય તો ટીકા જ જાય એ કોકની હોય તો ટીકા ફાટી જાય દિલ્હી દ્વારકામાં દર્શન કરવા જાય પણ દર્શન ક્યાં કરાય અને હકીકત મનની તમન્ના પૂરી ક્યાં થાય બાપ આપણા બાપાએ જે પેઢી નાખી હોય ને 3 ઈંટડા નાખ્યા હોય ને નાતી લો અને અહીંયા જંજો નાભા કમળમાંથી 3 આહુડા પડી જાય દર્શન થઈ જાય તો બેડો પાર થઈ જાય હો ભગવાન મધ્ય છે ઘટે ઘટમાં ભગવાન બેઠા છે ઘટે ઘટમાં ધર્મો બેઠા છે હાલતા ચાલતા ધર્મો આપણને યાદ કરે છે આપણે એને યાદ કરીએ છીએ એટલે આપણે દિલ્હી દ્વારકામાં દર્શન કરવાનું જરૂર નથી અને જવાય ન જવાય એમ નથી પણ કોક દી વેળાના મારા જય સેડા હોય ને તો દર્શન થઈ જાય એના હોય 500,000 માણસનો ઝેરો પીડ્યો હોય ઝેરાની માલપા ઘા કરવી ને તો કોકને વાગે કોકને ઉપરથી વીયું જાય પણ જો દેવીની વારે વાતો કરી રહ્યા હોય દેવીને ભજી રહ્યા હોય બાપની બોલીને અમર રાખી રહ્યા હોય એને ઘા વાગી જાય અમારા ભરતભાઈએ કઈ થોડો ખર્ચો નથી કર્યો આજે એના પ્રમાણમાં દાદા પ્રમાણમાં ખર્ચો કરી નાખ્યો છે તો એનું કાંક વસૂલ થવું જોઈએ અને એની માટે આપણે બધા જે નાતીલા આવ્યા ને એ રખા દાદાના સિંધુડી નાડીના નારસિંહાની દેવીને ક્યાંતો જવું પડે હું ક્યાંતો જવું પડે કે ભાઈ આ નિરાધાર માણા દાદા નિરાધાર માણા કેસે કે વાલા વિદેશમાં ગયા ડાયાના પડ્યા દકાળ હસલા હતા એ ઉડી ગયા એના પગલા પડ્યા રહ્યા બાપ આ તમારું પેલું નોરતું છે આજથી 22 તારીખ લગી પ્રોગ્રામ ચાલુ છે 22 તારીખ સુધી એટલે જેટલું કે પબ્લિક ને સમજાવવાનું હોય સમજી જાય પહેલા તો પોતે સમજી જવું પડે કે ક્યાં શું કરવું ક્યાં શું ગાવું કોને યાદ કરવું પરમ કેસ બાપની અમર બોલી ધર્મની અમર બોલી હોય બાપની અમર બોલી હોય આવડિયા જીજાની માલપા આજ મારા બાપ રખાનો નવરંગો માંડવો હોય અને અડખે પડખે વાળાને ખબર પડે હગા વાળાને ખબર પડે કે વાઘેલિયા પરિવારનો રખાદાદાનો માંડવો છે હાલો દર્શન કરવા જાય ખાવા પીવાનું તો ભલામણા કોઈ ભૂખ્યા ન હોય પણ સાહેબ એ બે માણસનો એવો ભાવ ન કે મને જેટલા કાર્યક્રમ આપે છે ફોનમાં આપે છે
પણ એમને બેને ભાવ એવો થઈ ગયો કે મારે ભાવનગર જવું પડશે દર્શી દાદા ના તારીખ દેવીશ આ ભાવ કોઈ દી ભૂખ્યો જતો નથી. પંખી ઉડી જાય જગ્યા પડી રહે હગાવ્યા જાય પણ અમર બાપની બોલી ન જાય. આ ખટક સીધા રાજ વિખાઈ ગયા હોય ને રાજ વિખાઈ ગયા હોય પછી જો કોઈ વનમાં એકલું ઝાડવું ન હોય ઝાડવું રોતું હોય ત્યારે ઝાડવાને ખબર પડી જાય મારે હવે કોઈનો આધાર ન રહે. પાણી ટોસી પાણી નાખીને ખાતર નાખીને ઝાડવું મોટું કરે નથી લ્યો પાછા વળી જાઓ દયામાં પાછા વળી જાઓ. ઝાડવાને મોટું કરે એટલે ઝાડવું ઢાવર બની જાય પછી કે જેવા તેવા જનાવરા નો આવે. અહીંયા જનાવરા જેવા તેવા નો આવે. જાત જાતના પંખી આવે. અહીંયા જાત જાતના પંખી આવે. આપણે એક જ્ઞાતના નહીં હોય બધી જ્ઞાતના હોય. કહેવતમાં કહેવું કે આબો તે ઉગીને મારા ઢાબર બહેનો કમરા કરે કિલોલ. આબે આવીને કોયલ બેઠી હોય કિલોલ કરતી હોય અને રધન કરતી હોય. રધન કેવા રધન બાપ એને ઓલી જૂની એના બાપની કળની યાદ આવી એના વડવાઈની કળની યાદ આવી. આબો હુકાઈ ગયેલો અને આંબાની ડાળે બેઠી બેઠી કલ્પના કરે આંખોમાંથી સોધારા આહુડા જાય. તારે વટબર કોક સમજુ માણા નીકળ્યો કે લાઈને હુકું ઝાડવું છે પણ હેઠે ઉભો રહો ઘડે. ધીમે કરીને ભરતભાઈ પૂછ્યું કે ઉપરથી પાણી પડે છે નથી વાદળી નથી વીજળી આ પાણી ક્યાંથી આવ્યું? પછી ધીમેકથી પૂછ્યું કે હે કોયલ શું લેવા રધન કરસ? આવું તને શું દુઃખ છે? તારે પછી ભગવાનના વાસા ઉપાડી ત્રિલોકના નાથે કોયલ કે ભાઈ દુઃખ તો બીજું કાંઈ છે નહીં મારી માથે. જેની વાડીમાં જાઉં છું ને ના સારું ફળ ખાઉં છું પણ ભાઈ ફોન વાળા ભાઈ એટલા બે નંબર વાળા કાજુ ચંપો મરવો કસ્તુરી આવા ઝાડવા માટે તો એનું ફળ ખાય. પણ બુદ્ધિવાળા માણા પૂછીએ કે જેને દુઃખ હોય ને એ બુદ્ધિવાળા માણા પૂછીએ કે અણબુદ્ધિવાળા ન પૂછીએ કે. મત બોલ મોરલા કાકરા વીણીને ભરું મારા પેટડા. આજ વખત વેળાએ ન બોલું ને તો વનનો મોરલો ન કહેવાય બાપ. કે કોઈ શું લેવા રધન કરસ? શું દુઃખ છે? તારું દુઃખ ભાગી નાખું. ના બાપ ના તારીથી દુઃખ મારું ન ભાગે. ભરતભાઈ
અડખે પડખે વાળા દુઃખ નો ભાગે બાપ, ખગા વાલા ભાઈઓ દુઃખ નો ભાગે મારી નાથ. દુઃખ તો ભાગે કાક આપણા બાપની વડવાની કમાણી, કાક આપણા બાપનો વ્યવહાર હોય ઈ દુઃખ ભાગીએ કે ભાઈ. ધીમેકથી જવાબ આપો. માયા ધન હાટું, ભયું હગા હાટું, વ્યવહાર હાટું થઈને આંખમાંથી આહુડા નથી પડતા. કા કે મને મારા બાપની 7 પેઢીની વાત સાંભળી. 7 પેઢીની તો 7 પેઢીની આજ મને વાત કરી. અને 7 પેઢીએ જો મારો આબો હુકો છે લીલો બનાવી દે ને તો જુગ જાય, જુગનો જનવારો જાય, સાંડા સૂરજનો તેજ રહેતા ગઈ તારી વાણીને અમર બનાવું બાપ. એટલે કઈ લોકો લખે છે કે કીર્તિ તણા કોટડા કોઈ દી પાડ્યા ન પડે બાપ. આની કીર્તિ ગવાય, ગામની કીર્તિ ન ગવાય. વહેમી વેળા આવે ત્યારે બાપનો દીકરો પડખેથી ગયો જાય, સારું થાય છે. હગા તો ઉભા જ ન હોય. બાપનો દીકરો ન ઉભો તો હગા ક્યાંથી ઉભા રહે? સિંધુડી નાડી નારસિંગાજી દેવી ને કાક લાડે લડાવી કાક કેવી અને આવડી 3.5 વસ્તી હોય તો ભલે, 50 વસ્તી હોય તો ભલે. આજ મારા બાપ રખાને કણુકો ખવડાવ્યો છે, એની ઉપર ઉભી રહી નારસિંગાજી દેવી તો કાકીને દયા આવી જાય, કાકીને શબ્દો સાંભળી જાય. મારી મધરી રાતના રાગની જીવી જીવી મારી કાળી વેલનો ધણી, મારો સામ્રાત ધણી મજયાની હરમાળાયું તન મનાવું, તન મનાવું. મજનાચના દુઃખ સુખનો ભાગીદાર મારો બાપ, મારી કાળી વેલનો ધણી મારો બાપ રખોરી. મારા શાયર ને મનાવો, મારા હસલા ને મનાવો, મારા હસલા ને. પછી હાલો સકી વદેશમાં આવી, મારો દેશ વાલા નહીં મારું કોઈ મરી જનાવરા ભરખે મારી માટી, અહીંયા સગું વાલું નહીં.
લાડ સાંભળી તો ધણી બાપ ધરતી નો ધણી મર બાપ કો મર ધરતી નો ધણી મર બાપ કો બોલો મારી નેવાનું નાદજી મારી નાચ વિનાની મન રખાને ગતનો મલા મારી નાચ વિનાની મન ગતનો મલા રખાને કોઈ મારી નાચ તેલનો તરસકો અગરબત્તી તાણ કરે બેટા અને અક્ષર જગન કરી મારી નાચના બસડાનું તો પલ ઘડી રેઢા મૂકું ને તો મને રખા રખાની દેવીને ખોટ લાગે મારી નાચ સિધુડી મ્યાલડી એવલી વાતું કરા મારી નાચ આ ભૂગણાની દીકરી મારી પાસે સિધુડી મ્યાલડી એવલી વાત કરે મને રખાને ખબર પડી જાય સિધુડી મ્યાલડીને તો એવલી વાતો કરવા દઉં ને ઘડી ઘડીની વાતો ન કરાવું અને આવડી વચ્ચીને પણ ઘડી રેઠી મૂકવા દઉં ને તો મારી નાચનો કણકો ખાધેલો મને રખાને ખોટો લાગે મારી નાચ ખોટો લાગે મારી ટુકી મુડી નો મારી સોરું કસોરું થાય માવતર કબૂતર નો થાય માં આ તો મારા બાપા રખાનો નવરંગો માંડવો મારા બાપ રખાનો નવરંગો માંડવો તારે કેળા શું કરે મારા બાપ રખો કેળા શું કરે મારી દેવી મરવાલે મને મનાવો મરવાલે મને મનાવો મરવાલે મારા શાયર ને મનાવો મારો શાયર એ દાદા રખા સિંધુડી મારી નરસિંહાની દેવી આવડી મારી નેવાનું નાચની દેવી અત્યારે ઝકડું થઈ ગયું છે જગ્યામાં કુંડલાની જગ્યામાં તને ક્યારે સાવે દાદા બધા હરકત છે દાદા એક જ છે સોગટના દાદા નાજીના દાદા નવા ગામના દાદા ભાટલાના દાદા સોગટના બાપા અચાડાના રખા રામનગરના રખા પાજીતાડાના દાદા બાપ દાદા એક જ છે દાદામાં હક બધાનો લાગે મારી નાચનો હક લાગે શેઠે સીમારે ખાસે ખાસે બેઠા હોય ને એ દાદા મફતનગરમાં બેઠા હોય એ દાદા દાદા નહીં દાદા જ છે ભાતું બની ગયું આપણું અનાજ આપી દીધું ખાવા આપી દીધું વ્યવહાર આપી દીધો આપણું આપ્યા દીકરા આપ્યા ભૂષાનું ભાતું બની ગયો મારો બાપ રખો ભૂષાનું ભાતું બીનો મારો બાપ રખો મારી કવિ નો
મારી શાયરની કુદડી મારી શાયરની નર મારી શાયરની द्वारा और हाड साबली ना धरी मन बाप रखा मन बाप रखा मन बाप रखा कोई ने माथा मारियो रोग नो આવવા દે કોઈને મોટું જબરું દવાખાનું નો આવવા દે અને કોઈ મારી નાનના બચડા ભૂખ્યા હોય ને ભૂખતરી ભાતું નો આવવા દે આટલું દાદા તમને કેવી મારા બાપ રખા અને કોઈ લાગ્યા લાખ માંગે લાગ્યાનો લાગ આપજે મારા બાપ રખા મારી સિવાય મારો કોઈ ધણી નથી મારા બાપ રખા તમારી સિવાય મારો ધણી ભલે સલ કઈ જાય પોરણ ભલે પિયાર વઈ જાય પણ પ્રીતના બાંધેલા હસલા નહીં સામે કરી ઉશી પાયો મરી ગઈ કે બે તેની દેવી કરી જાય યારું આડો આવલો સીમમાં આને પણ ધરે જાય ને સીધો થાય હેમચંદ દાદા જેવી સેવા કરી હોય દાદા શ્યામજીરા એકલની દેવી અરજીરા બોલિયા શ્યામજીરા નાતન નાસુરની દેવી
મારે બાબર હરજીના માંડેલું મથા થવા મને સીધુડી મેં ખોટ લાગે મારી નાતજી તારા આપના વસન દાય નહીં તારી આપની કમાની દાય નહીં આજ ગયા બાપ રખાનો નવનો માંડવો નાખેલો તેને મહેમાન ગતિ કરાવી હરજીના બોરિયાની જેવી ના મારી નાખી હરજીના બોરિયાના દુખી આવ્યા લાગની દેવી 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 રબીશોની મારી નાચ રખાને નાળિયેર ખવડાવી હું ઉલ્લાના રખાને નાળિયેર ખવડાવી અત્યારે સિદ્ધોની નાળની કૈલાશમાં આવી અને મારી નેવાનું નાચ બેઠી છે મારી વસ્તી બેઠી છે મારે ભાગલાની ખમા ક્યાંથી પાછી પડી થાવ ને તો મને હજીના બોરિયાની દેવીના તાજમ નો જોશો મારી દેવી સમજો થોડો લઈ આવડ્યા ધીગાની માલપા મારે ભાગલાની ખમા નો કેવડાવું તો મને હજીના બોરિયાની દેવીના તાજમ નો સમજ થાય સમજ થાય વચ્ચેની માયા મુકેશની માં દેશ વિદેશમાં લઈ જઈ પાવડું મૂકી છે ને પાખોમાં નીઠેલા મૂકી છે ને હરજીની દેવી દેશ વિદેશમાં લઈ જઈ પાખોમાંથી મૂકી છે ને હરજીના દેવલાની દેવી સિંધુડી મેલડી નરસિંહ ગાડી જેવી માયા મુકેશ ને કરી વસતી માયા મુકેશ ગુડનાની જગ્યા માયા ગાલા ટોપલી ઉતારી ઉભો રહ્યો મારો બાપ રખો આ તો મારા રખાના ટોપલા ઉતારેલા બેટા કોઈ ચૂકની માં હાલત લાગવા દઉં મિયા મોટીની ભાતમાં પાડી થાઉં તો મને સીધું નાડી દે તાજમ બોલે સમજ તાજમ બોલે સમજ ખોટ લશે નહીં અને ભાત નો હિહામો ભાગી છે નહીં માયા લાગી તરી વસતીની માયા લાગી આ દીકરાની બાજુ બેટા આજ મેં રખાને ઉપર ખવડાવ્યું ને ઈનો કડુકો ધાવા દઉં અને મારી વસ્તીઓ કડુકો લેખનનો સડાવી દઉં તો તમે હતીરાની દેવીને તાજમનો જો સમજ સલાવણ બીજી માં ભાદરવો
ખોટો ન હોય મારા બાપ રખાવો જતા એ કી બોલ્યો આ જગ્યાની બાપાનો વ્યવહાર બધેલો હોય વળી એ કોઈ દી ખોટો હોય હરિરામ શ્યામજી રાની ગરીબી ગાય નહીં મારા શ્યામજી રાની ગરીબી ગાય નહીં મનસી ધૂળી ડાલડી કના મનસી ધૂળી ડાલડી કના આજ જગ્યા બાબા શ્યામજી રાની યાદ પાજી ચોથા હુડા ગાય જાજે મારી શ્યામજી રાની ગરીબી શ્યામજી રાની ગરીબી ચા મુझे પડી बाप इन्हें गरीबी ना हंसा था आशा बना जैसे होना बदल दिया વસ્તીમાં બાપ રખાનો માનવો છો તારા સોઘડિયા તારે તારી વસ્તીને મારી નાચને તારે ભાગનાની ખમા કહેવી પડે મને માર હટાવ્યા ગણા દાદની દેવી
रिहाबो वालो लोग बना रखा बचता अरे भागने की खमा जाके पासे पड़ जाओ तो तुमने श्यामला एकल ने देवी का खोज लागे भाई साहब श्यामला एकल ने मोजी वाली लागी मेरी बात हटा लगड़ा दादी मेरी बात हटा लगड़ा दादी तारे मर श्यामला एकल ने अमर मोजी मनुष्य धूड़ी मेलड़ी ने बन्ना जमन्ना ऋषि गंजी बाजी बाजी हे मरो श्यामलो एकलो बाप इनी अमर बोली बनवानी लगी मनुष्य धूड़ी भागी में नाचे नहीं देवी अमर बोली पाळी होय ने बापनो व्यवहार पाळो होय ने અને બાપ કને તો દુખિયા વ્યવહાર કર્યા હોય ને તો જીવી આવે મારી નાથ હા તનસરી વશવેલી ને કણીવાલી લાગી મારા દાદા શબજી ગાયકલની અમર બોલી વાલી લાગી અમર બોલી વાલી મારા દાદા શબજી गायकलनी देवी परिसरी वशवेली देवी अरे सरी उदळे ढाकणी उदळे व्यवहार उदळो हां व्यवहार सरी ढाकणी उदळे तो तेरे खोचा पड़े पर समझीरानी सरी एकली उदळे मेरी बात हटा दे सरी ढाकणी नो व्यवहार नहीं मनुष्य धूड़ी नवानो लाजू मनुष्य धूड़ी याद मारी बात बोलले नो तारू जेदी सुंदरी मेलने ताजम नो करते
વિહામાં મારા વિહામાં મારે આ તો મારા બાપ રખાનો નવનો માંડવો એમાં તને સમજી રહી દેવીને આપી દેવો છે તારે તો મારી ઘડી બગડી વિહામો લઈ અને મારી નાચની તારી વસ્તીની ખબર કાઢવી પડે મને આ કળયુગમાં તું ન રિહાઈશ તું રિહાઈ જાશ ને તો આ મનીષાનું શું થશે મારે અને માણામાં તો બધા ભૂલનો પાત્ર જ હોય જેટલા માણસો છે એ બધા ભૂલનો પાત્ર હોય એ વસ્તુ તારે ન રખાય કરે એને કાઢી નખાય હા જો માણાનો ગુણ લઈને અને ધર્મ દુષ્ટ મારી જાય તો આપણું થાય શું મારી હસીન દાંત પાર કે લોહે કાજળ જાય મારી જી મને ની ઝૂલે જેવી મનમાં પછી ઘણ લકડ ને ઘા એ મારી માં સિંધુરિયા બેટની દેવી સિંધુડી મારી માં સિંધુરિયા બેટની તન કોના દવેક ના લાજા તન કોને કીધું મારી માં સિંધુરિયા બેટની દેવી સિંધુડી આજ જા માં તારી રસના બનાવેલી આજ જાની માલપા મારી ના આ તમારા બાપ રખાના નવરંગા માંડવાની માલપા તને જો ગુણ ગવાતા હોય મળે અને એ જગ્યાની માલપા જો તને કેળાશ આવતી હોય તારા બસડા માથે દેશ વિદેશમાં લઈ જઈ તારા બસડા ને રેઢા મૂકી સની સિંધુરિયા બેટની દેવી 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 હે મારી દી આ તો જગ્યા છે મારી પણ ચાક દેશ વિદેશમાં લઈ જઈ અને પડતા મૂકી દીધા હોય ક્યાં જવું માં હે ભરને સિંધુડી મેલડી નરસિંહની દેવી હા ભરને મધરી રાતના યરાગ હા ભરને મારી દેવી હે મારી જડીએ વનગા વાવી ઉજો મય ભાંગલ દુખિયો સોડતી કર્મની લાગી જઈ લાટ કર્મની લાગે દેવી લાટ એન કોને દોષ દેવો સિંધુડી મેલડી નભરને કોને દેવો દોષ મારી વસ્તી તો કડવી લીમડાના પાંદડા જેવી હોય કડવી લીમડાના પાંદડા જેવી હોય મારી સિંધુડી પણ આગલા યુગની કમાણી આગલા યુગનો વ્યવહાર શરીર ઢાંકણી ઈ કેવું મને તારે એને સંભાળવાનું હોય એની એનું ધ્યાન રાખવાનું હોય હાથ હાથ વર્ષે ચલવાય દેવી ના શેવાળ દુખ્યા પલના સિંધુડી બાપની કરણી થોઈ દેવી ના શેવાળ મૂકીને વ્યારાટ હાસુ બનાય કડવી કહેલી વસતી ભાગી જાય તારા ભગાય પરવાલા વિહામાં એક દિના સમયે મારો દાદો શ્યામજીડો એકલની અમારો બોલી હારી લાગી
શ્યામજીડા જેવો મને હીરનો ક્યારે મને મને સિંદૂરી મેલડી વન મારો વે શ્યામજીડો ગામ મારો વે દેવી દેવી કરે ચાંદી મારી શ્યામજીડાની દેવી મને એકલો શ્યામજીડાનો ધારો મૂક્યો મને શ્યામજીડાનો ધારો મૂક્યો મારા એકલ શ્યામજીડાના ગુણ તન હાબર્યા સિંદૂરી વન વન ફટજો ગામો ગામે ફટજો રતન કિજા મારો શ્યામજીડાએ રતન કિજા ચાંદી મારી સિંદૂરી મેલડી મારો શ્યામજીડાની કેવી ચાંદી મનમાં વિશ્વાસી મેલી દીધી મને શ્યામજીડાને વનમાં એકલું દાડવું કાયું મજના नहीं मारा रानिया बिक राखी से नहीं मारा रानिया बिक राखी से नहीं मारा श्यामजीडानी उसन मोनी मरनाज मारा श्यामजीडानी हानी सुरता होय मारा श्यामजीडानी एक दिन उसन मोनी होय मरनाज શ્યામજીડાનું એકલનું બાવડું એક દીયા દીયા બાપ થારું લાગ્યું મહિના એના ટોપલી ઉતારી દે તને લખાણ કર્યા છે મને આ જગ્યામાં આના ટોપલી ઉતારી છે ને સખા વધુતા તો તારા લખાણ કર્યા છે તાંબા પિત્તળના લેખ માર્યા છે તો અત્યારે ક્યાં રૂધાણ અત્યારે ક્યાં વહી છે હાથે લખાણ કર્યા હશે અને મારા હજીડાનું નામ લે બેટા યુના લખાણની વાતમાં ખોટ પડવા દો તો મને સિંધુની મેળવીને મને નારસિંહની દેવીના તાજમાં લેશો લખા બધું મારી નાખ મને હજીડો હાંભળે મરનાજ હાલતા ચાલતા મારો હજીડો હાંભળે શ્યામો હાંભળે પેલા લખાણ કર્યા ને અધિકારી બાજુ આગળ ટોપલી ઉતારીને લખા વધુતા ઈ મને પણ સાંભળ્યું મારી નાચ કોપરો હજીડા જેવો વાલા થયો દીકરો બની જાય ને અને મારી નાચ પૂછે અને પૂર્ણ નો રમાડું ને તો મને સીધુડી મારીને ખોટ લાગી જાય બાપ નો થાય બાપ પણ હંજીડાનો વ્યવહાર બાજનો ન થાય આવડિયા સિગાઈની માઈમાં રખા વધુતા દુનિયા મોતીની ભાત તો પડી દઉં બેટા આ નવરતા માંડવાની ભાતમાં કોઈ ખાલી ભાત પડવા દઉં ને તો મને હંજીડા મોતિયાની દેવીને મને ખોટ લાગી જાય બની ભાત
કોઈનો નો હાફળા તો શ્યામજીડાનું હાફળા મારી નાચ બોડિયાનું હાફળા મારી નાચ એના કાશીદા કેવા હતા હરજીડાનો વ્યવહાર કેવો હતો બોડિયાના ગણવટ કેવા હતા એની કરતા મોટું કોઈ નથી મળે એની કરતા મોટું કોઈ નહીં કરતા કોઈ મોટું નહીં મરી દેવ દાદા હરજીડા બોડિયાની દેવી આજ તને હાભરી હોય ગાને તને હાભરી હોય બોલ ને તને હાભરી હોય તો બોલ મારી ના સાંભળે મુંજી બની જઈશ અને મારી હિમાલય સેવી જઈશ હું સૌજી સૌ બસ એટલે મારે આવું ઓલપા બહુ દેખાડો થાય એવું દાખલા બીજા નથી ના ના દઈ દે બધું જોતું હોય ને એ બધું જોઈશે એક નવરંગનો મામલો છે ને જગતની માલિકા હું એક જ બેઠો છું ને તું માંગી જો નો આપું તેથી મને સવલા મારે કોઈનું માંગવું નથી બાપા તારા પુરુષને તારા જરા ગોત્યા હોય તને ખબર લઈને બેઠો છો ને તમે બાંધીને હું બે જો નો તે બાંધ્યો હોય તો તારા સોમને મારે નથી અત્યારે આપું અત્યારે